મલ્ટિપ્લિકેશન રૂલ્સ. મિત્રો, વોટ ઇઝ મલ્ટિપ્લિકેશન રૂલ્સ? બરાબર છે. તો આપ આ સમને જરા સમજવાનો પ્રયત્ન કરો. અહીંયા તમને કેટલા પદો ટર્મ્સ દેખાય છે. તો એકચ્યુઅલી જોવા જઈએ તો આ આખું એક પદ છે, બરાબર છે, જેમાં એક્સવાળા બે અલગ અલગ પદોનો ગુણાકાર થયેલો છે. ઓકે, તો જ્યારે પણ આ રીતનો દાખલો હોય, બરાબર છે, માત્ર આટલો દાખલો હોત, આ ના હોત ને આટલો દાખલો હોત, તો આપણે સિમ્પલી આનું ડેરિવેશન કરી શકત. પણ આની સાથે આ ગુણાયેલું છે ને આમાં પણ એક્સ છે, બરાબર છે. તો આપણે અહીંયા મલ્ટિપ્લિકેશન રૂલનો યુઝ કરીશું. વોટ ઇઝ મલ્ટિપ્લિકેશન રૂલ? તો જનરલી જ્યારે પણ તમને આવા બે પદો આપ્યા હોય તો ફર્સ્ટને તમે યુ એઝ્યુમ કરી લો, સેકન્ડને તમે વી એઝ્યુમ કરી લો, અને પછી તમારે એનું ડેરિવેશન આ રૂલની મદદથી કરવાનું છે. ચલો આ દાખલામાં સમજવાનો પ્રયત્ન કરીએ. લેટ્સ એઝ્યુમ y ઇઝ ઇક્વલ ટુ યુ ઇન્ટુ વી. સો અહીંયા u ઇઝ ઇક્વલ ટુ 2x² પ્લસ 5x માઇનસ 3 અને v ઇઝ ઇક્વલ ટુ 4x પ્લસ 1. ઓકે, નાઉ du અપોન dx, બરાબર છે. આનું આપણે ડેરિવેશન કરીએ, બરાબર. તો આનું ડેરિવેશન આપણે હમણાં કર્યું રૂલ્સની મદદથી, ફર્સ્ટ રૂલની મદદથી. સો દેટ ઇઝ 4x અને 5xનું ડેરિવેશન થઈ જશે 5 અને 3નું કોન્સ્ટન્ટ છે માટે 0, બરાબર છે. dv અપોન dx, ઓકે, 4xનું ડેરિવેશન થઈ જશે 4 અને કોન્સ્ટન્ટનું 0. સો યુનું ડેરિવેશન થશે વિથ રિસ્પેક્ટ ઓફ x 4x પ્લસ 5 અને vનું ડેરિવેશન થશે 4. ઓકે, નાઉ ધ ફોર્મ્યુલા, ફાઇનલ આન્સર dy બાય dx ઇઝ ઇક્વલ ટુ u into derivation of v plus v into derivation of u. Okay, so what is the value of u? Yes, 2x square plus 5x minus 3 and the derivation of v is 4. Okay, now the value of v 4x plus 1 and the derivation of u 4x plus 5. Now simplify this. So 4 ને આપણે અહીંયા ગુણીશું તો that is 8x² પ્લસ 20x માઇનસ 12 અને આ બંને બ્રેકેટને ઓપન કરીશું એટલે કે મલ્ટીપ્લાય કરીશું તો 4xને આ બંને સાથે મલ્ટીપ્લાય કરીશું તો 16x² પ્લસ 20x, 1ને આ બંને સાથે મલ્ટીપ્લાય કરીશું તો 4x પ્લસ 5. નાઉ ફાઇનલી 8x² પ્લસ 16x² that is 24x², 20x, 20x, 40x and 4x that is 44x and minus 12 plus 5 that is minus 7. So y is equal to 2x² plus 5x minus 3 બરાબર into 4x plus 1 નું ડેરિવેશન છે with the help of multiplication rule. ઓકે, ફરીથી એ જ રીતે x વાળા બે પદો વચ્ચે ગુણાકાર છે, બરાબર છે. તો આપણે ફર્સ્ટને u એઝ્યુમ કરીશું અને સેકન્ડને v એઝ્યુમ કરીશું. સો u ઇઝ ઇક્વલ ટુ x² પ્લસ 1 and v is equal to x plus 1. Now the derivation of u with respect of x, that is called du upon dx, and answer is 2x. x² નું derivation 2x, constant નું derivation 0. Derivation of v with respect of x, x નું derivation 1, બરાબર છે. આપણે આગળ ચર્ચા કરીએ એ પ્રમાણે x નું ડેરિવેશન 1 થશે. સપોઝ અહીંયા 5x હોત તો 5 થાય, 2x હોય તો 2 થાય, બરાબર, અને કોન્સ્ટન્ટનું ડેરિવેશન 0. નાઉ ધ ફોર્મ્યુલા dy by dx is equal to u into derivation of v plus v into derivation of u. So the u x² plus 1 and the derivation of v that is 1, v x plus 1 and the derivation of u that is 2x. Now simplify. So x² plus 1 અને 2x ને આ બંને સાથે મલ્ટીપ્લાય કરીશું તો 2x² plus 2x. Now final answer is x² plus 2x² that is 3x² plus 2x plus 1. ઓકે, તો આ રીતે તમારે મલ્ટિપ્લિકેશન રૂલનો ઉપયોગ કરવાનો છે. હજુ થોડાક સમ જોઈએ છે આપણે. સમ નંબર 9, એક્સનું ફર્સ્ટ ટર્મ, એક્સનું સેકન્ડ ટર્મ વચ્ચે મલ્ટિપ્લિકેશન. સો અહીંયા આપણે એઝ્યુમ કરીશું y ઇઝ ઇક્વલ ટુ u ઇન્ટુ વી. નાઉ u ઇઝ ઇક્વલ ટુ x પ્લસ 2
and v is equal to x square minus 3x plus 3. So du upon dx is equal to x નું ડેરિવેશન 1, કોન્સ્ટન્ટનું 0, dv upon dx ડેરિવેશન 2x minus 3 અને કોન્સ્ટન્ટનું 0. ઓકે, હવે ફોર્મ્યુલા dy by dx is equal to u into derivation of v plus v into derivation of u. ઓકે, ચાલો u ની જગ્યાએ આપણે લઈશું x plus 2, બરાબર છે. ડેરિવેશન ઓફ v છે આપણી પાસે 2x minus 3, v ની જગ્યાએ આપણે લઈશું x સ્ક્વેર minus 3x plus 3 અને u નું ડેરિવેશન છે 1. ઓકે, બ્રેકેટ ઓપન કરીશું, x ને આ બંને સાથે મલ્ટીપ્લાય કરીશું, સો 2x સ્ક્વેર માઇનસ 3x, 2 ને મલ્ટીપ્લાય કરીશું તો 4x માઇનસ 6. ઓકે, આ બ્રેકેટ ઓપન કરીશું, 1 ને આ બધા ટર્મ સાથે મલ્ટીપ્લાય કરીશું તો x સ્ક્વેર માઇનસ 3x પ્લસ 3. સો ફાઇનલી 2x સ્ક્વેર એન્ડ x સ્ક્વેર 3x સ્ક્વેર minus 3x minus 6x plus 4x, so minus 2x minus 6 and plus 3, that is minus 3. ઓકે, તો મલ્ટિપ્લિકેશન રૂલ આપને ખબર પડ્યો હશે. સમ નંબર 10, y is equal to x square plus x minus 1 into x square minus x plus 1. Okay, so let's assume y is equal to u into v. So here u is equal to x square plus x minus 1 and v is equal to x square minus x plus 1. So the derivation of u is 2x plus 1, x square nu 2x, x nu 1, constant nu 0, and the derivation of v 2x minus 1, x square nu 2x minus x nu minus 1 and constant nu 0. Now the formula dy by dx is equal to u into derivation of v plus v into derivation of u. Okay, so the value of u is x square plus x minus 1 into dv upon dx plus x square minus x plus 1 into 2x plus 1. ઓકે, હવે આ બંને બ્રેકેટને આપણે મલ્ટીપ્લાય કરીશું, બંને કૌંસનો ગુણાકાર કરીશું. તો સૌથી પહેલાં આપણે x સ્ક્વેરને આ બંને સાથે ગુણીએ તો 2x ક્યુબ માઇનસ x સ્ક્વેર, એક્સને ગુણીએ તો 2x સ્ક્વેર માઇનસ એક્સ, માઇનસ 1ને ગુણીએ તો માઇનસ 2x પ્લસ 1. ઓકે, એ જ રીતે આપણે આને આની સાથે ગુણીએ તો 2x ક્યુબ પ્લસ એક્સ સ્ક્વેર, માઇનસ એક્સને ગુણીએ તો માઇનસ 2x સ્ક્વેર માઇનસ એક્સ, 1ને ગુણીએ તો 2x પ્લસ 1. હવે 2x ક્યુબ દેટ ઇઝ 4x ક્યુબ. ઓકે, x square minus x square plus x square cancel out, 2x square minus x 2x square cancel. Okay, now minus x minus 2x and plus 2x cancel, only minus 2x. Okay, plus 1 and plus 1, that is 2. So this is our answer. આ મલ્ટિપ્લિકેશન રૂલ આપણે સમજ્યા એક્સના બે ટર્મ માટે. ઓકે, હવે એક્સના 3 પદો આપ્યા હોય અને વિકલન કરવાનું હોય, બરાબર છે, તો આપણે કેવી રીતે કરીશું? તો આપણી પાસે જે y ઇઝ ઇક્વલ ટુ યુ ઇન્ટુ વી ઇન્ટુ ડબલ્યુ, અહીંયા એક્સના 3 પદ છે જેને આપણે યુ, વી અને ડબલ્યુ એઝ્યુમ કરીશું અને પછી આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીશું. ધ્યાનથી જોશો તો આપણે 1 બાય 1 એક એકનું ડેરિવેશન લીધું છે, બરાબર છે. પહેલાં ડબલ્યુનું ડેરિવેશન લીધું છે, પછી વીનું અને પછી યુનું. પદ આગળ પાછળ થાય એનાથી કોઈ ફરક નહીં પડે, આન્સર તમને જ મળશે, બરાબર. હવે માની લો કે આપણી પાસે આ એક્સના ટોટલ 3 પદો છે જે ગુણાકારથી જોડાયેલા છે, તો અહીંયા y ઇઝ ઇક્વલ ટુ યુ ઇન્ટુ વી ઇન્ટુ ડબલ્યુ. ઓકે, now u is equal to x, v is equal to x plus 2 and w is equal to x square plus 2. Okay, now the derivation of u is equal to 1, derivation of v is equal to 1, x નું 1, 2 નું 0 કોન્સ્ટન્ટ છે માટે, and dw upon dx that is 2x, x square નું 2x, 2 નું 0. ઓકે, હવે હું આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરું છું. ફોર્મ્યુલા લખતો નથી, ઓલરેડી મેં લખેલો છે અહીંયા ફોર્મ્યુલા. આપણે એ પ્રમાણે અહીંયાથી પદ લઈશું. પહેલું લઈશું u, સો u છે આપણી પાસે x, બીજું છે v છે આપણી પાસે x પ્લસ 2 અને ત્રીજું છે dw upon dx, બરાબર છે, જે છે 2x. ઓકે, પ્લસ
હવે લઈશું u that is x, w that is x square plus 2 અને dv upon dx that is 1. ઓકે, પ્લસ હવે આપણે લઈશું v છે x plus 2, બરાબર છે, dw upon w that is x square plus 2. ઓકે, અને du upon dx that is 1. ઓકે, આ રીતે આપણને આન્સર મળ્યો. હવે આપણે આ ગુણાકાર કરવાનો છે ને સરવાળો કરવાનો છે. ગણતરી થોડી મોટી છે, બરાબર છે, પણ સ્ટેપ વાઇઝ જશો તો ભૂલ પડવાના ચાન્સીસ ઘટી જશે અને પરફેક્ટ આન્સર મળશે. હવે અહીંયા મારે આ ગુણાકાર કરવો છે તો પહેલાં એક્સને આ બંને સાથે ગુણી દઉં. સો આપણને મળશે એક્સ સ્ક્વેર પ્લસ 2x અને હવે એને 2x સાથે ગુણવાનું છે. એવી જ રીતે આ એક્સને આની સાથે ગુણી દઉં. સો એક્સ ક્યુબ પ્લસ 2x, ઓકે, ઇન્ટુ 1થી આપણે મલ્ટીપ્લાય કરીશું, કોઈ ફરક પડશે નહીં, એ જવાબ આવશે. એવી રીતે આ બંનેનો ગુણાકાર કરીએ, એક્સને આની બંને સાથે ગુણીએ તો એક્સ ક્યુબ પ્લસ 2x, 2ને ગુણીએ તો 2x સ્ક્વેર પ્લસ 4 અને એને 1 સાથે ગુણીશું તો કોઈ ફરક પડશે નહીં. હવે આ બધા બ્રેકેટ ઓપન કરી લઈએ તો આ બંનેનો ગુણાકાર 2x ક્યુબ પ્લસ 4x સ્ક્વેર, બરાબર છે, આને ઓપન કરીશું x ક્યુબ પ્લસ 2x, ઓકે, અને x ક્યુબ પ્લસ 2x પ્લસ 2x square plus 4. Okay, so the final answer will be 2x cube, x cube and x cube, that is 4x cube. Okay, 4x square and 2x square, that is 6x square. 2x and 2x, that is 4x, and last is 4. ઓકે, તો આ આપણો આન્સર છે. તમે આમાંથી 2 કોમન કાઢીને પણ લખી શકો છો, બધામાંથી 2 કોમન નીકળે છે. સો ફાઇનલ આન્સર આપણે આ રીતે લખી શકીએ કંઈ. ઓકે, ધીસ ઇઝ અવર ફાઇનલ આન્સર. તો મલ્ટિપ્લિકેશનનો આ દાખલો આ રીતે આ સૂત્રની મદદથી આપણે સોલ્વ કરીશું. આ ફોર્મ્યુલાની મદદથી એક છેલ્લો દાખલો જેમાં આપણી પાસે એક્સના 3 ટર્મ છે, ગુણાકારથી જોડાયેલા છે, તો આપણે એઝ્યુમ કરીશું y ઇઝ ઇક્વલ ટુ u ઇન્ટુ v ઇન્ટુ w. સો u ઇઝ ઇક્વલ ટુ એક્સ ક્યુબ પ્લસ 1, v ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર પ્લસ 7 એન્ડ w ઇઝ ઇક્વલ ટુ એક્સ માઇનસ 7. નાઉ ડેરિવેશન du upon dx that is 3x square, 1 નું 0, dv upon dx that is 2x, 7 નું 0 constant, dw upon dx that is 1, 7 નું 0. ઓકે, નાઉ હવે આપણે ફોર્મ્યુલા યુઝ કરીશું dy upon dx. ધીસ ઇઝ અવર ફાઇનલ આન્સર. ઓકે, dy by dx આપણે ડેરિવેશન y નું કરવાનું છે. સો dy by dx ઇઝ અવર ફાઇનલ આન્સર. સો dy by dx આ ફોર્મ્યુલા છે જેમાં વેલ્યુઝ મૂકીશું આપણે. u છે x ક્યુબ પ્લસ 1, v છે એક્સ સ્ક્વેર પ્લસ 7 અને dw બાય dx છે 1. ઓકે, સો 1 લખવાની આપણે જરૂર નથી. પ્લસ u છે એક્સ ક્યુબ પ્લસ 1, w છે એક્સ માઇનસ 7 અને dv અપોન dx છે 2x. ઓકે, એન્ડ ધ લાસ્ટ ટર્મ ઇઝ v છે એક્સ સ્ક્વેર પ્લસ 7, w છે x માઇનસ 7 અને du અપોન dx છે 3x સ્ક્વેર. ઓકે, હવે આપણે મલ્ટીપ્લાય કરીશું. સો આ બે કૌંસને મલ્ટીપ્લાય કરીશું તો આપણને આન્સર મળશે xની 5 ઘાત, બરાબર છે, પ્લસ 7x ક્યુબ. 1ને મલ્ટીપ્લાય કરીશું તો x સ્ક્વેર પ્લસ 7. હવે એવી જ રીતે આ બંનેને મલ્ટીપ્લાય કરીશું તો x રેઝ ટુ 4 માઇનસ 7x ક્યુબ. 1ને મલ્ટીપ્લાય કરીશું તો x માઇનસ 7 અને હજુ આપણે આને 2x સાથે મલ્ટીપ્લાય કરવાનું છે. ઓકે, અને પ્લસ આ બંનેને મલ્ટીપ્લાય કરીશું તો x ક્યુબ માઇનસ 7x સ્ક્વેર. 7ને મલ્ટીપ્લાય કરીશું તો 7x માઇનસ 49 અને એને આપણે 3x સ્ક્વેર સાથે મલ્ટીપ્લાય કરીશું. ઓકે, હવે બ્રેકેટ ઓપન કરીએ બધા ફાઇનલી તો x રેઝ ટુ 5, 3x રેઝ ટુ 7x રેઝ ટુ 3 પ્લસ x સ્ક્વેર પ્લસ 7, બરાબર છે. આ 2xને આ લોકો સાથે મલ્ટીપ્લાય કરીએ તો 2x રેઝ ટુ 5 માઇનસ 7x રેઝ ટુ 4 પ્લસ 2x સ્ક્વેર માઇનસ 14x. ઓકે, અને આ 3x સ્ક્વેરને આની સાથે મલ્ટીપ્લાય કરીએ તો 3x રેઝ ટુ 5 માઇનસ 21x રેઝ ટુ 4 પ્લસ 21x રેઝ ટુ 3 માઇનસ 147x સ્ક્વેર. ઓકે, આ રીતે આપણને આન્સર મળશે. સમ થોડો લેન્ધી છે, બરાબર છે, પણ અઘરો નથી. હવે ફાઇનલી આપણે શોધીએ તો x રેઝ ટુ 5, 5x રેઝ 2x રેઝ ટુ 5 એન્ડ 3x રેઝ ટુ 5 દેટ ઇઝ 6x રેઝ ટુ 5.
Okay, now x raised to 4. So x raised to 4 and x raised to 4. So minus 7 and minus 21, that is minus 28 x raised to 4. Now x raised to 3. So 7 and 21. So 28 x raised to 3. Now x raised to 2. This one, and this one. So 1 and 2, 3 and minus 146. Minus 146 x square. Okay, and x so x minus 14x only, minus 14x, and the last one is plus 7. So friends, this is our answer. આશા રાખું છું ખબર પડી હશે. હજુ બીજા સમ બીજા વિડીયોમાં સોલ્વ કરાવડાવીશું. થેન્ક યુ.